જય સ્વામિનારાયણ. મિત્રો મિત્રો અગાઉ આપણે સંચાલનનો ખ્યાલ પ્રાપ્ત કર્યો, એનો અર્થ સમજ્યા. મિત્રો આજે આપણે સંચાલનનો લક્ષણોનો અભ્યાસ કરવાનો છે. મિત્રો સૌ પ્રથમ આપણે થોડો ખ્યાલ અથવા તેનો અર્થ પ્રાપ્ત કરી લઈએ. મિત્રો આપણે અગાઉ જોયું તે પ્રમાણે સંચાલનની અંદર આયોજન એ પ્રથમ પગથિયું છે, જ્યારે અંકુશ એ અંતિમ પગથિયું છે. મિત્રો ટૂંકમાં આયોજન અને અંકુશ એક સાથે રહેલા છે. પહેલાં અંકુશનો સામાન્ય અર્થ સમજી લઈએ. મિત્રો અંકુશ એટલે એકમમાં કયા કાર્યો થઈ રહ્યા છે તે નક્કી કરવું, થઈ રહેલા કાર્યોનું મૂલ્યાંકન કરવું અને જો જરૂર લાગે તો સુધારાલક્ષી પગલાં લેવા કે જેથી યોજના મુજબ કાર્ય થાય. મિત્રો હવે આપણે અંકુશના લક્ષણો વિશે અભ્યાસ કરવાનો છે. સૌથી મહત્ત્વના પાસા રહેલા છે મિત્રો, અને બોર્ડની અંદર પણ પૂછવાની શક્યતા રહેતી હોય છે. મિત્રો એક એક લક્ષણો સમજીએ અને આગળ જઈએ. મિત્રો આપણે જોઈએ, આપણે પહેલું લક્ષણ આયોજન સાથે સંબંધ. મિત્રો જ્યારથી આયોજનની શરૂઆત થાય, આયોજનની અંદર સર્વપ્રથમ આપણે હેતુ નક્કી કરતા હોય છે અને હેતુ નક્કી થાય ત્યાંથી જ અંકુશનું કાર્ય શરૂ થતું હોય છે. મિત્રો ટૂંકમાં આયોજન અને અંકુશ એક સાથે રહેલા છે. આયોજન મુજબ કામ થાય છે કે નહીં તે જોવાનું કામ અંકુશનું છે અને અંકુશ તે પ્રમાણે કાર્ય ઉપર નજર રાખતો હોય છે. મિત્રો અને અંકુશનું મુખ્ય કામ જ આ છે કે આયોજન મુજબ દરેક કામ થવું જોઈએ, દરેક ધોરણો અને પરિણામ પ્રાપ્ત થવા જોઈએ, તેનું સમય પ્રમાણે મૂલ્યાંકન કરવામાં આવતું હોય છે. મિત્રો એટલે આયોજન અને અંકુશ જોડિયા બાળકો તરીકે પણ ઓળખવામાં આવતા હોય છે. મિત્રો બંને એક સિક્કાની બે બાજુ પણ ઓળખવામાં આવતા હોય છે. જોઈએ મિત્રો આપણે આયોજન અને અંકુશ બંને એક સિક્કાની બે બાજુ છે. મિત્રો આયોજન યોજના ઘડવાનું કામ કરે છે અને અંકુશ યોજના મુજબ કાર્ય થાય છે કે નહીં તે જોવાનું કામ કરે છે, જેથી આયોજન અને અંકુશ જોડિયા બાળકો સમાન તરીકે ઓળખવામાં આવતા હોય છે. મિત્રો આયોજન વિના અંકુશ શક્ય નથી. મિત્રો બીજી ભાષામાં કહીએ તો મિત્રો આયોજનની સફળતા પાછળ અંકુશનો હાથ રહેલો છે, તેમ કહીએ તો અતિશયોક્તિ કહી શકાય નહીં. મિત્રો આ પ્રથમ લક્ષણ હતું. બીજું લક્ષણ જોઈએ મિત્રો આપણે દરેક સપાટીએ થતું કાર્ય. મિત્રો સંચાલનની મુખ્ય ત્રણ સપાટીઓ અગાઉ આપણે ચર્ચા કરી ગયા, ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી. સંચાલનની દરેક સપાટીએ અંકુશનું કાર્ય જરૂરી છે. મિત્રો સૌથી વધારે અંકુશ તળ સપાટીએ જોવા મળતો હોય છે, કારણ કે ત્યાં કર્મચારીઓની સંખ્યા વધારે હોય છે. દરેક સપાટીએ અંકુશનું કાર્ય થાય છે તો ખરા જ, અને દરેકની માત્ર અલગ અલગ હોય છે. અંકુશ હંમેશા સત્તા પ્રમાણે રહેલું હોય છે. મિત્રો જોઈએ આપણે મિત્રો અંકુશનું કાર્ય સંચાલનની દરેક સપાટી થાય છે તે કોઈ એક વિભાગ કે ખાતા પૂરતું મર્યાદિત હોતું નથી. મિત્રો અંકુશનું કાર્ય સંચાલનની દરેક સપાટીએ અધિકારીઓ કે હોદ્દેદારો દ્વારા તેમના તાબેદારો કે કર્મચારીઓ ઉપર કરતા હોય છે. અંકુશના પ્રમાણમાં વધારો ઘટાડો કે સંચાલનની સપાટી પર આધાર રાખતો હોય છે. મિત્રો એટલે મિત્રો કહેવાનો મતલબ અંકુશ દરેક સપાટી થાય છે, પણ અંકુશનું પ્રમાણ દરેક સપાટીએ વધતા ઓછા પ્રમાણમાં જોવા મળતું હોય છે. મિત્રો મિત્રો ત્રીજું લક્ષણ જોઈએ આપણે સતત ચાલતી પ્રક્રિયા. મિત્રો જ્યાં કર્મચારી હોય, જ્યાં ઉત્પાદન હોય, જ્યાં એકમ ચાલુ હોય ત્યાં સતત અંકુશનું કામ ચાલુ હોય છે. મિત્રો અંકુશનું કામ દેખરેખ અને કોઈ વિચલન ઊભો થાય અથવા તો ક્યાંક ગેરમાર્ગે થતું હોય તેને અટકાવવાનું કામ અંકુશનું છે. એટલે અંકુશનું કામ સતત છે. મિત્રો અંકુશ ના હોય તો ઘણા બધા પરિબળો અથવા મુશ્કેલીઓ એકમમાં જોવા મળતી હોય છે. જોઈએ મિત્રો આપણે એકમની પ્રવૃત્તિઓ ઉપર એકવાર અંકુશ રાખ્યા પછી કાયમ માટે બધું આયોજન પ્રમાણે થશે તેવું માનવું ભૂલ ભરેલું રહેલું છે. મિત્રો વાસ્તવમાં દરેક કર્મચારીઓની પ્રવૃત્તિઓ ઉપર સતત દેખરેખ રાખવામાં આવતી હોય છે અને કોઈ કાર્ય ગેરમાર્ગે અથવા બેવડાતું હોય તો તે અટકાવવાનું કામ પણ અંકુશનું છે અને ક્યાંક વિચલનો હોય તે દૂર કરવાનું કામ પણ અંકુશનું જ હોય છે. મિત્રો મિત્રો ગુણવત્તા અંકુશ અને ખર્ચ ઉપર અંકુશ જેવી મહત્ત્વની સતત ચાલતી પ્રક્રિયાઓ છે. મિત્રો અંકુશ દરેક બાબતનો હોઈ શકે છે, કર્મચારીઓ પર અંકુશ હોય, ઉત્પાદનની બાબતમાં હોય, ગુણવત્તાની બાબતમાં હોય, ખર્ચની બાબતમાં હોય, અન્ય કોઈ પણ બીજા પરિબળો પર પણ ધ્યાન અંકુશ રાખતું હોય છે. મિત્રો મિત્રો અંકુશનું કામ એ સતત ચાલતી પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવતું હોય છે. ચોથું એક લક્ષણ જોઈએ મિત્રો સંચાલનનું
છેવટનું કાર્ય અથવા અંતિમ કાર્ય મિત્રો. અગાઉ આપણે જોઈ ગયા પ્રમાણે સંચાલનનું પ્રથમ કાર્ય આયોજન છે મિત્રો, જ્યારે અંકુશ એ સંચાલનનું અંતિમ અથવા છેવટનું કાર્ય છે મિત્રો. અંતિમ કાર્ય છે પણ સંચાલન ઉપરના દરેક કાર્ય ઉપર સંકલન અને નિરીક્ષણ રાખવાનું કામ અંકુશ કરતો હોય છે, નિયંત્રણ કરે છે દરેક કાર્યને મિત્રો. જોઈએ આપણે મિત્રો, સંચાલનમાં આયોજન દ્વારા એકમના ઉદ્દેશો નક્કી થતા હોય છે, વ્યવસ્થા તંત્ર દ્વારા તેમનો અમલ થાય છે, કર્મચારી વ્યવસ્થા ગોઠવી તેને દોરવણી આપવામાં આવે છે મિત્રો. ત્યાર પછી અંકુશનું કાર્યવાહી શરૂ થતી હોય છે, એટલે કે સંચાલનના બધા જ કાર્યો અંકુશ ઉપર રહેલા છે અને જરૂરી પણ છે મિત્રો. અંકુશનું કાર્ય નિયમનનું છે, નિયમન એટલે નિયંત્રણ કરવાનું હોય છે મિત્રો. નિયંત્રણ એ ત્યારે જરૂર પડે કે જ્યારે કોઈ કાર્ય બેવડાતું હોય, ગેરમાર્ગે થતું હોય અથવા ક્યાંક બગાડ થતો હોય ત્યારે તે નિયમન કરતું હોય છે મિત્રો. જે એકમની પ્રવૃત્તિઓ કાર્યરત થયા પછી જ શરૂ થતું હોય છે મિત્રો. એટલે અંકુશ એ સંચાલનનું અંતિમ કાર્ય છે મિત્રો. પાંચમું લક્ષણ જોઈએ મિત્રો આપણે, ભવિષ્ય સાથે સંબંધ. મિત્રો, આયોજનનો સંબંધ હંમેશા ભવિષ્ય સાથે રહેલો છે. વર્તમાનમાં વિચાર કરવામાં આવે છે અને ભવિષ્યના દરેક કાર્યોનો વિચાર કરવામાં આવે છે, તે જ રીતે અંકુશ પણ આયોજન સાથે સંકળાયેલું છે મિત્રો. અને આયોજન સાથે સંકળાયું હોય એટલે હંમેશા તેને ભવિષ્ય સાથે સંબંધ રહેલો હોય, સ્વાભાવિક છે. જોઈએ આપણે મિત્રો, અંકુશ ભવિષ્ય સાથે સંબંધ ધરાવે છે. સંચાલક ભૂતકાળ ઉપર કાબૂ રાખી શકે નહીં. ભૂતકાળમાં ગયું હોય એ ગયું, હવે આવતીકાળનું વિચારવાનું, પણ ભૂતકાળની ભૂલો ભવિષ્ય મના થાય તે જોવાનું કામ પણ સંચાલકનું હોય છે મિત્રો. જે ભૂતકાળના બનાવનું અવલોકન કરી તેનું મૂલ્યાંકન કરવામાં આવતું હોય છે, જેથી તેનો લાભ ભવિષ્ય મળી રહે મિત્રો. અંકુશનો ઉદ્દેશ ભૂતકાળમાં થયેલી ભૂલો, બગાડ કે નુકસાન ભવિષ્ય મના થાય તેની કાળજી રાખવાનો હોય છે મિત્રો. અંકુશ એ ભાવિ સુધારણા તરફનો એક રસ્તો છે મિત્રો. મિત્રો, છઠ્ઠું લક્ષણ જોઈએ આપણા, રચનાત્મક પ્રવૃત્તિ. મિત્રો, રચનાત્મક એટલે કંઈક નવું અથવા કંઈક ઉમેરતા જવાનું અને કંઈક સારો સુધારો કરી અને વધુ સુદૃઢ અને સારું બનાવવાનું કામ એ રચનાત્મક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવતી હોય છે મિત્રો. આમ અંકુશનું કામ પણ રચનાત્મક, કંઈક સારું અને વધુ સારું બને તે માટેનો પ્રયત્ન કરવાનો હોય છે. જોઈએ આપણે મિત્રો, અંકુશનો સામાન્ય અર્થ કર્મચારીઓની કાર્ય સ્વતંત્ર ઉપર તરાપ મારવામાં આવે તેવું કરવામાં આવતું હોય છે મિત્રો. હકીકતમાં આ માન્યતા ખોટી છે મિત્રો. દરેક કર્મચારીઓ તેમના કાર્ય આયોજન મુજબ કરે છે તે જોવો અને તે મુજબ માર્ગદર્શન આપવાનું કાર્ય અંકુશનું હોય છે મિત્રો. એટલે અંકુશ એ નિષેધાત્મક નથી, નકારાત્મક નથી, પરંતુ વિધેયાત્મક એટલે હકારાત્મક કાર્ય છે મિત્રો. અંકુશ એ થતી ભૂલોને સુધારી આપે છે અને ફરી ભૂલ ન થાય તે પગલાં લેતું હોય છે મિત્રો. આમ અંકુશ એ રચનાત્મક પ્રવૃત્તિ છે મિત્રો. સાતમું એક લક્ષણ જોઈએ મિત્રો, આંતરિક પ્રક્રિયા. મિત્રો, હંમેશા બાહ્ય જે પરિબળો હોય એને આપણે નિયંત્રણ ન કરી શકાય, પણ એકમના આંતરિક પરિબળો જેને આપણે નિયંત્રણ કરી શકાય અને એ માધ્યમ અંકુશનું રહેલું છે મિત્રો. એકમની અંદર આંતરિક પરિબળો ઘણા બધા હોય છે, કર્મચારી હોય, ઉત્પાદન હોય, ખર્ચ હોય, અન્ય કોઈ સાધનો હોય, તે અંકુશ દ્વારા નિયંત્રણ કરી શકાય છે, એટલે તેને આંતરિક પ્રક્રિયા કહેવામાં આવતું હોય છે. જોઈએ મિત્રો આપણે, અંકુશ એ આંતરિક પ્રક્રિયા છે. એકમની વિવિધ પ્રક્રિયાઓ જેવી કે ઉત્પાદન, વેચાણ, ખરીદી, નાણાકીય બાબતો, હિસાબી બાબતો, કર્મચારીની કાર્યપદ્ધતિ સાથે સંકળાયેલી અંકુશની ઘણી બધી પદ્ધતિઓ વણી લેવામાં આવતી હોય છે મિત્રો, જેના કારણે કાર્ય ઉપર અંકુશ રાખી શકાય છે. જ્યારે બાહ્ય પ્રક્રિયાઓ કે પરિબળો જેવા કે સરકારી નીતિમાં ફેરફાર, તેજી, મંદી, ફેશન, ટેકનોલોજી, લોકોના મનોવલણમાં થતા ફેરફારો ઉપર અંકુશ રાખી શકાતો નથી. ટૂંકમાં અંકુશ એ આંતરિક પરિબળો પર નિયંત્રણ કરે છે અને એની સફળતા આપણને મળતી હોય છે મિત્રો. આઠમું એક લક્ષણ જોઈએ મિત્રો, ગતિશીલ પ્રક્રિયા. મિત્રો, ગતિશીલ એટલે સતત વધારો કરવો અને કંઈક આગળ જવું, એને ગતિશીલ કહેવામાં આવતું હોય છે મિત્રો. મિત્રો, સાચી વાત છે, ગતિશીલ પ્રક્રિયા છે અંકુશ. અંકુશનું કાર્ય આયોજન સાથે સંકળાયેલું હોય છે. આયોજન અને અંદાજ ઉપર આધારિત સૂચિત ભૌતિક પ્રક્રિયા છે.
જુદા જુદા પરિબળોના અંદાજો બદલાય તે મુજબ આયોજનના લક્ષ્યાંકોમાં ફેરફાર થતા હોય છે. તે મુજબ અંકુશની પ્રક્રિયામાં પણ ઝડપી પરિવર્તન કરવામાં આવતો છે. મિત્રો, સમય પ્રમાણે પરિવર્તન એ અંકુશનું મહત્વનું લક્ષણ છે, કારણ કે આયોજન હંમેશા વર્તમાનમાં કરવામાં આવતું હોય છે અને ભવિષ્યમાં જ્યારે પરિબળો બદલાય, પરિસ્થિતિ બદલાય, બાહ્ય પરિબળો બદલાય, આંતરિક પરિબળો બદલાય, તો દરેક ઉપર અંકુશ નિયંત્રણ કરે છે અને પરિવર્તન લાવતું હોય છે. આને જ ગતિશીલ કહેવામાં આવતું હોય છે. મિત્રો, સમય પ્રમાણે પરિવર્તન અને આગળ વધવું એ ગતિશીલ પ્રક્રિયા સંચાલનની સફળતા માટેનું અંકુશનું કાર્ય છે. મિત્રો, નવમું લક્ષણ જોઈએ. મિત્રો, વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ. મિત્રો, સંચાલન હંમેશા માનવ પરિબળ મુખ્ય આધારિત છે. યંત્ર સાધનો તો સૂચના પ્રમાણે કામ કરે, પણ માનવી પરિબળોને અભિપ્રેરિત કરવા, પ્રોત્સાહન કરવા અને જેટલું વધારો થાય તેટલો કરી શકાતો હોય. એટલે વ્યક્તિને ધ્યાનમાં રાખી અને અંકુશ તૈયાર કરવામાં આવતું છે. મિત્રો, જોઈએ. મિત્રો, આપણે અંકુશ એ વ્યક્તિઓ દ્વારા વ્યક્તિઓ માટે અને વ્યક્તિઓની પ્રવૃત્તિઓની સુધારણા માટે કરવામાં આવતી એક પ્રવૃત્તિ છે. મિત્રો, તેના કેન્દ્રમાં વ્યક્તિ હોય છે. અંકુશ એ કર્મચારીઓ દ્વારા કર્મચારી ઉપર રાખવામાં આવતી હોય છે. દરેક પ્રવૃત્તિઓ અને કાર્ય કર્મચારીઓ દ્વારા જ કરવામાં આવતો આવે છે. મિત્રો, જે ભૂલો અને વિચલનો મળતા હોય છે તે જ પણ વ્યક્તિ દ્વારા થાય છે. આમ અંકુશ એ વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ છે અને વ્યક્તિને ધ્યાનમાં રાખીને જ તૈયાર કરવામાં આવતી પ્રવૃત્તિ છે. મિત્રો, દસમું એક લક્ષણ. મિત્રો, અંકુશ વૈદિક અને અવૈદિક હોઈ શકે. મિત્રો, વૈદિક એટલે કાયદેસર નિયમ અનુસાર, અવૈદિક એટલે પ્રેમ લાગણી માનવતા ઉપર આધારિત હોય છે, પણ બંને પરિબળો કામ કરતા હોય છે. મિત્રો, જોઈએ. આપણે એકમમાં વ્યવસ્થાતંત્ર અને ઉત્પાદન પ્રવૃત્તિના સંદર્ભમાં અંકુશની વ્યવસ્થા વૈદિક સ્વરૂપે સ્થાપવામાં આવતી હોય. વૈદિક એટલે કાયદેસર. મિત્રો, સત્તા અને જવાબદારી હંમેશા વૈદિક રીતે થવી જોઈએ, જેથી કોઈને ન્યાય અન્યનો પ્રશ્ન રહે નહીં. સત્તાનું પણ ધોરણો નક્કી કરવા જોઈએ, આવેદનપત્રની સ્પષ્ટતા કરવી જોઈએ. દરેક સત્તા માટે, દરેક પોસ્ટ માટે, દરેક હોદ્દા માટે કયા પ્રમાણમાં કેટલી સત્તા આપવી અને દરેકની ફરજો પણ નક્કી કરવી જોઈએ. મિત્રો, પરંતુ સમય જતાં એકમમાં અવૈદિક સ્વરૂપની અંકુશ વ્યવસ્થા પણ વિકાસવા પામતી હોય છે. આવી અવૈદિક અંકુશ વ્યવસ્થા કેટલીક વખત વધુ અસરકારક સાબિત થતી હોય છે. મિત્રો, આજે આપણે અંકુશના લક્ષણો જોયા. સૌથી મહત્વના અને અગત્યના પરિબળો છે. મિત્રો, બોડીની અંદર પણ પૂછવાની શક્યતા રહેતી હોય છે અને સમજવા પણ જરૂર છે. મિત્રો, આ અર્થ અને લક્ષણો બાદ આપણે આના પછીના મુદ્દામાં આપણે અંકુશનું મહત્વ વિશે અભ્યાસ કરીશું. જય સ્વામિનારાયણ. મિત્રો.